હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં કોરોનાનો આંક 21ને પાર થયો છે. સોમવારના રોજ એક સાથે 9 કેસ સામે આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં કોરોનાના એક્ટિવ કેસ 61 પર પહોંચ્યા છે. કોરોનાની વકરતી જતી સ્થિતિ વચ્ચે જિલ્લા અધિકારી કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને 4થી વધુ વ્યક્તિઓ ભેગા થવા પર પ્રતિબંધ લાદ્યો છે. વધતા જતા કોરોનાના કેસ વચ્ચે જિલ્લા વહીવટીતંત્રએ 18 જાન્યુઆરી સુધી 4 લોકોને ભેગા થવા પર પ્રતિબંધ જારી કરી દીધો છે. વધતા જતા કોરોનાના જિલ્લામાં કેસ વચ્ચે સ્કૂલોમાં પણ હવે ઓફલાઈન શિક્ષણમાં વિદ્યાર્થીઓમાં ઘટાડા સાથે વાલીઓ ઓનલાઈન શિક્ષણ શરૂ કરવા રજૂઆત કરી દીધી છે. સાથે જ કોરોનાની વકરતી જતી સ્થિતિ વચ્ચે સભા, સરઘસ, રેલી, મંદિર રચવા ઉપર ભરૂચ જિલ્લા અધિકારી અધિક કલેક્ટર જેડી પટેલ જાહેરનામા ઠકી અંકુશ લાદી દીધો છે. બીજી તરફ ભરૂચની જીએનએફસી કંપનીમાં બોઇલર વિભાગમાંથી દુબઈ ફરવા ગયેલા 12 કર્મચારીઓ પૈકી 10 કર્મચારીઓ કોરોના સંક્રમિત થતા ત્યાં જ ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યા છે. જેઓ 14 દિવસ દુબઈમાં જ અટવાઈ જતા પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જીએનએફસી ટાઉનશીપમાં પણ હાલ 5થી વધુ કોરોનાના એક્ટિવ કેસ હોવાના અહેવાલ સામે આવ્યા છે. આટલું જ ઓછું હોય તેમ જીએનએફસી સ્કૂલની એક વિદ્યાર્થીની પણ કોરોનાની ચપેટમાં આવી જતા શાળાને સેનિટાઈઝ કરી 2 દિવસ માટે બંધ કરી દેવાઈ છે. તો શહેરની એમિટી સ્કૂલમાં પણ 8નો એક વિદ્યાર્થી કોરોના પોઝિટિવ આવ્યો હતો. હવે જિલ્લા અને શાળાઓમાં વધતા જતા કોરોનાના કેસને લઈ વાલીઓ વિદ્યાર્થીઓને શાળાએ મોકલવામાં પાછા પાણી કરી રહ્યા હોય. ઓફલાઈન વર્ગમાં વિદ્યાર્થીઓ પાછા પાણી વચ્ચે ઓનલાઈન વર્ગો શરૂ કરવા હવે સ્કૂલ ઉપર દબાવ વધી રહ્યો છે.